કોપિયો એને રોળ્યું રાવણ નો રાજ એમ અમરેલી ઉપર આજ ધાના ની રામો દખ્યો ભાઈ એટલે દખલગારી ન કરવી જરા એટલે હલરડાની જે હું આપને યાદી કરાવતો હતો જય હો બિંદ શું કે છે ભગત બાપુ કે પારણા માંથી એ જી સુણવી છે એને વંશ ગોગીલો લીવા એમ આંખે થી બાળ સમજાવે મને તા કેડે નીંદ રૂં આવે આંબળ સુતા કે જી બાળ રાજા માયે મીઠડી માડી વાત બેટા ગોગી નો નું બિરદ છે ન્યારું અને ગંગા જળ કૂળ તમારું ત્યારે તાહળી ના ક્ષત્રિયો અહીંયા બધા અને બધાય બેઠા છે ત્યારે સાંભળજો એક હાલરડાની કડી ક્ષત્રિયો માટે ભગત બાપુએ ખાસ કીધી છે કે તમે ગંગાજીએ જાઓ તો બહુ સારી વાત આપણી માં છે જવું જ જોઈએ પણ ફૂગી ન શકાય એવી પરિસ્થિતિ હોય તો ચિંતા ન કરતા ન જઈ શકાવો ગંગાજીએ તો તમારા માટે એક ગંગાજી છે કાગ બાપુ કહે છે કઈ ગંગા કે બ્રાહ્મણ શુદ્ર અને ઓલા વેશ્ય માટે થોડી ગંગાજીની ધાર એને બધાને ગંગાજી જવું પડે પણ તમારું ક્ષત્રિયોનું એક તીરથ બતાવું એને શું એનું તીરથ કયો એને પરજાના હિત માનવું ક્ષત્રિયોનું તીરથ બતાવું પરજાના
આખો હાલડો લાંબુ પણ એક કડી સાંભળજો કે બેટડા તારા એ તમારા બાપ દાદા લેતા દરિયા કે રાતાણ મહાકાળ જેવી ફોજ હતી ઓ દિલ્હી ની એના હામે ઉભો રહેવું જેવી તેવી વાત નથી પણ કોકાના દરિયામાં જહાજ ની હાર જોઈ મુખડાજી ગોહિલે કીધું કે આપણે દાણ બહુ મળશે આટલા બધા જહાજો નીકળ્યા છે નહીં અત્યારની ભાષામાં કહી તો ટેક્સ મળશે ઘણો એ કે આપણે દાણ કર ઘણો મળશે મોખડાજી કીધું એના માણસો કે એનો કર ન લેવાય કાં તો દિલ્હીના બાદશાહના જહાજ છે એનો કર દુનિયાના કોઈ દરિયામાં જાય એનો કર કોઈ લઈ ન શકે મોખડા ગોહિલે કીધું કોના જહાજ છે કે દિલ્હીના બાદશાહના અને મૂછ ઉપર તાવ દઈને કીધું દિલ્હીનો બાદશાહ હોય કે દુનિયાના કોઈ ખંડનો બાદશાહ હોય પણ મોખડાજી ગોહિલ થી મોટો બાદશાહ જગતના ચોકમાં બીજો ન હોય માટે એના દાણ લઈ લ્યો મોતને કેવું મીઠું મોખડા ગોહિલ થી મોટો બાદશાહ ન હોય શકાય લઈ લ્યો દાણ મને ખબર પડી ભાઈ બેટડા તારા એજી બાપ દાદા લેતા દરિયા કે રા દાણ તેથી સુણી સા હાથ પછાડી અને આયો મોટી ફોજ ઉપાડી ફોજ બાદશાહ આવ્યો મોખડોજી ગોહિલ કરી યુદ્ધના મેદાનમાં ઉતર્યો ભાઈ ક્ષત્રિયોને હારે લઈને પણ ઢૂંઢે ઢૂંઢ દીધા ડાળ ખળકે રગત વર્તી કાળ દેતા દજ ઉમૃદાન મેપત મોખડો હનુમાન અડપડે જીક માતી ગચુક કટ જાત સેજ ગટ ટોક ટોક ફટ જાત કઈક ફે ફરા ફાર હટ જાત કઈક કોઈ કાયર હજાર કુદંત સેજ પડતે કબંદ અને ધડ ધડ ખેત મદ ગમન શાણ યુદ્ધ કર્યો શડપ કરતો તરવારના જાટકાનો ખા થયો કચડુક ધૂપ કરતો મોખડાજી ગોહિલનું માથું પીડ્યું લોહીના ફુવારા ઉડ્યા અને હાથમાં જોટાની તરવાર લઈને શડાપ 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 જ્યારે માથા લેવા મંડાણો હાથીની અંબાડી માથેથી બાદશાહની ડાળ ફાટી ગઈ મોખડાજી માર દેંગે હટ જાઓ ભાગો અને ભગત બાપુ કહે છે કે મોખડો ઉઠો એથી મામલે તેથી ઓલો સાહ પામી ગયો ત્રાહ એને ખેડી યુદ્ધ મજલું લાંબી અને ખદડ પર માદળ ની ખાંભી આ હા હા અને હવે સુખ દુખે એ સમભાવ રાખે આપણી રાજપૂતી નાની આટલું મારા પ્રાણ થી પ્યારા તું લખી લેજે કૃષ્ણ ના સુખ દુખે સંભાવના રાખે ઈ રાજપૂતી ના નીમ એમાં ફેર ન પડે કદાચ દુઃખના વાદળ માથે તૂટી પડ્યા હોય તોય એટલે જાત કમાણી કરી અને ખાય એ સિંહની જાત દાદ બાપુ કહે છે ભૂખો રહ્યો પણ કોઈ દી ખડ ન ખાય સિંહની